ભાઈ છે ને મારા બાપની છોકરી બધાને આખા ગામના છોકરા પૈણી છે પણ મને હજી નોમ લેતા નહીં રે મારું નોમ લેતા નહીં કે લે મૂર્ખાને પૈણાવા બોલ તો અડધી ઉંમરે મને પૈણાવશે આ મરી જાય તાણે હવે તો મને એમ થાય છે કે કોમ કરવું જ નહીં ચોક રીસે બળીને જતો રહું આજ તો મારા બાપની છોકરી ચોક આખો જતો રહું તો જિંદગીમાં ના આવું એવું થાય છે મરવું નહીં ચોક જતો રહું શેટો ઘણો આખો જતો રહું તો ગોતતા વાત લઈને આવશે બેટા ખબર પડશે કે યાર જો કોમે જો છે શું કરે છે અને મને પેલી વાડી હોરવા મળ્યો હું થોડી વાડી હોરવા તમારી આખી જિંદગી વાડી હોરવું હોય યાર જતો રહો વાત તો રિસેપ બને જતું રહેવું છે મારા બાપની છોકન હવે નહીં ટક્કર ચલાવી આખા ગામના આવડા છોકરા પૈણી ગયા મને બધા એમ કહે છે કે ઓઠો બાપ મૂર્ખો બા ઓઠો છે એટલે અમારી જિંદગીમાં ધૂળ પડી એના કરતાં ચોક જતું રહેવું સારું ઈચ્છા થાય છે બાવો થઈ તું ચોક મંદિરે જઈને બેસી તું હા એક મંદિર યાદ આવ્યું મારા બાપની છોકન એક મંદિરે જઈને બેસી જવું છે જય ગિરનારી મારા બાપા ધણી તો અહીંયા હવે એને જણા પૈણાવાને પૈણાવતા પેલા રમીશાને પૈણાય રમીશાને 7 છોકરા છે અને મને હજીને અનુકૂળ કરશે ને મારા કરતાં 3 દાડે ને એનું છે તોય પૈણાઈ દીધું મારા બાપની છોકન અને મને હજી સુધી કે હજી તું કામ કર પત્તન પૈણાવા છે હવે સહન નહીં કરી કહેતો વાલજીજીને કે તમારે બધું કરવું તો કરો ને કે કોઈ નહીં હું આ હેડ્યો હવે નહીં ટકર જલાવી હું મેણા ખમીને પેલો થયો હવે મેણાય નહીં ખમી કહેતો ગમે મને બધા ઘેર નીકળી કે વાહમાં કે પેલો મૂર્ખો ઓઢો જાય મંદિરે જ જવું છે હવે મંદિરે થઈ અને બાવાના લુગડા પહેલું બાવા થઈ ગયું તો ગોતતા બાપની છોકન હવે આ મંદિરે જ જતું રહેવું છે હવે તો કેમ કે હવે મંદિર ટાળું મારો કોઈ ઉદ્ધાર જ નહીં કેમ કે મારા ભાઈ કોઈ મન કરવાના નહીં હવે કેમ કે હું મર્યો તાણ મીરા મને પૈણાવશે હવે જો કથક મોહણીએમ પૈણાવી તો સારી વાત છે ને કોઈ તો જિંદગીમાં તો હવે હોય નહીં પૈણાવે રે કેમ કે એને બધાને જમીને લાલચ છે કે મૂર્ખાન ના પૈણાવે મૂર્ખાન ભાગની દબી અમારા છોકરા ખોય અરે ભાઈ તમારે ખવડાવજો હેડો ને આપણે તો કોઈ અફસોસ નહીં રહ્યો જિંદગી ઘણી જીવી લીધી છે પણ ઓઠા જિંદગી હો બધીની જિંદગી જીવી પણ આપણે જિંદગી અલગ છે ભયા ઓઠા જિંદગી તો જીવી એટલે ઓર તરહની વાત છે મંદિરે જઈને હવે ભગવા કપડાં પહેરી લેવા છે અને બધું એને હાલ દીધું વાલજીજીને અને બધાને તમે વાપરો તમારા છોકરા હાથે કરો અમારા તો ભલે અમે વઢાર્યા તમારું નહીં ભરાતું તમને ચોથી ભરાવશો ચો જઈને બેહવું તેમ થાય હવે સાચો ખરી હવે આ ગોખલામાં પહેરી તું ખરી અમારા બાપની છોકરા આ ક્યાં કારીગર હોય છે એ જોવાનું છે ક્યાં વખતનું હોય છે આ કોમકાજ જોજો ખાલી આ કોમકાજ જોજો ખાલી જો બેન મારા બાપના બાપ મારા બાલજી બા હતા ને વાલજીભાઈ એના બાપનો બાપે સણેલું છે આરી કહો તો મને એવું લાગે હવે ક્યાં મંદિરે જવું તો ઓલડા ઉડે છે તો કે હવે જઈને પેલા મંદિરે જતો રહું મંદિરે જઈને ભાઈ છે ભક્તિ કરવી છે હવે બીજું કોઈ કરવું નહીં ઉપર તો જે ખાડે જ નહીં પાણી તો જો તાપ જોવો પડે આપણે 10 વાગે તાપ જોવો પડે છે જબરદસ્ત પડે છે આખા ચોફે થોડું વાગે 5 વાગે ઘેર જવું છે ફટાફટ ઠંડુ થાય એટલે જવું છે ખાવા તો છે ને આપણે આખો કરવું છે ગમે એમ ફરવા ને મજા કોઈ મારી જિંદગી પહેરાવતો આ જાય અરે મારે પેલો શું હંતા છે મન પડે હંતાઈ ગયું મારા આપણે હા વાંધો નહીં જવા દે મને ફરવા જવા પેલો હંચાણો છે મન ભાડે મને ચેક કરવા જાય કોણ જઈ મને જવા દે હંતાઈ કેમ છે હું અમદાવાદ મને ભાડે હંતાઈ ગયો તો ઓળખાણો નહીં મારે મને જવા દે ચેક કરવા દે ને પછી વાત અરે હા તો મારો હંતા છે ભાડે હંતાઈ છે આવી જાઓ બાબુ હંતા કેમ મને ભાડે આવે કોણ જઈ મને જોવા જવા દે રેટી બાબુ મને ભાડે હંતાઈ જાય મને તે પેશન્ટ જોવા જવા દે મને તારી કેમ હંતાઈ જાય એટલે ઓ અરે મૂર્ખા કેમ ભાઈ આટલે બેઠો કેમ હંતા છો શું મને ભાડે હંતા તો કેમ હું તમને નહીં ઓળખતો એટલે હું તને ઓળખો કેમ ન ઓળખતો તમને નહીં ઓળખતો તમે કોણ છો હું રમેશજી છું છે રમેશજી હા પેલા ગોમના છું યાર અને તું મોટો નહીં ઓળખતો યાર એટલે હું તને ઓળખું છું મને ઓળખતા પણ હું તમને નહીં ઓળખતો કોણ છો તમે
ચો સોજાય માર તો લઈને જાવ મારે એટલે આ બુડા હેડ હું ઓળખો તો તને જો પોણી જાય શોખ લાવ્યો પાણી થી પાણી પાઉં સોજાય ના રે બા માર નહીં આવું તમારે જો મોંઘો ઓળખતો નહીં તો હું નહીં ઓળખતો તમને તમે કોણ છો હું તો આ હેડ્યો મારો તમે કોણ છો માર તો મોંથી નીકળી જાય એટલે મારા કેટલો જાય અરે પોપડી હા પકડ્યો બરોબર હું નહીં ઓળખતો યાર કેમ નહીં ઓળખતો નહીં ઓળખતો યાર પાણી પી નહીં ઓળખતો એટલે પાણી પી કીધું ને કીધું ને લાગ્યું ના ઓળખ નહીં ઓળખતો હું લ્યા મારા નિમોના મન મગજ નહીં નહીં ઓળખતો ઓળખે નહીં ઓળખતો કોણ છો તમે અરે મારું અરે મને ઓળખતા નહીં દોડે કેમ સારો વાંધો નહીં જવા દે એમાં આપણે પછે વાંચે મને જવા દે થોડે બેવું પાણી પીવું પછી વિચારું મને જવા દે હું પતા જઈશ કરે છે હું ઓળખતો હતો પણ આ તો મારા પેલો ભેદન અમે કહી તો દેવાનો જ છે જો મેં નાટક કરે હું હા ઓળખતો હતો પણ નહીં ઓળખ્યો એવું નક્કી કરી નાખ્યું હવે ગમે તો ખતાઈ તો આવવું જ પડશે જેમ મારો ઘેર થઈને કહી દે ઓય જતો રહેવા દે ના તો નહીં હારો પાડો આ મારું 500 પાટણ હા